નમસ્કાર. FY B.A. સમાજશાસ્ત્ર વિભાગ પેપર નંબર 4 ભારતની સામાજિક સંસ્થાઓ 2 તેમાં આપણે લોકો પહેલું યુનિટ છે તેની ચર્ચા કરી રહ્યા છીએ અને તે પહેલું યુનિટ છે તે છે ધર્મ સંસ્થા. તો તે ધર્મ સંસ્થામાં આપણે લોકો જે મુદ્દાઓ સમજી ગયા તે હતા ધર્મનો અર્થ, તેના લક્ષણો અને મુખ્ય ધર્મની જે માન્યતાઓ છે તે મુદ્દો આપણે લોકો સમજી રહ્યા છીએ. તો તેમાં મેં તમને લોકોને હિન્દુ ધર્મની જે મુખ્ય માન્યતાઓ છે તેના વિશેનો પરિચય આપ્યો હતો. જૈન ધર્મની મુખ્ય માન્યતા આપણે જોઈ ગયા, બૌદ્ધ ધર્મની મુખ્ય માન્યતાઓ જોઈ ગયા અને છેલ્લે આપણે લોકોએ ખ્રિસ્તી ધર્મની જે મુખ્ય માન્યતાઓ હતી તેના વિશેની વાત કરી હતી. તો હવે આજના વિડીયોમાં આપણે લોકો ઇસ્લામ ધર્મ છે તેની જે મુખ્ય માન્યતાઓ છે તેના વિશેની ચર્ચા કરીશું. તો ઇસ્લામ ધર્મની જે મુખ્ય માન્યતાઓ છે તે કઈ છે? તો કે આ મુજબની છે. એમાં આવે છે પહેલું કે કુરાન દૈવી રચના હોવાની માન્યતા એ લોકો ધરાવે છે. એટલે કે ઇસ્લામ ધર્મ છે તેનો મુખ્ય સ્ત્રોત છે તે કુરાન છે. કુરાન ઈશ્વરનો શબ્દ છે. કુરાનને દિવ્ય ગ્રંથમાં માનવામાં આવ્યો છે, એટલે કે તેને દિવ્ય ગ્રંથ તરીકે માનવામાં આવ્યો છે અને મોહમ્મદ પૈગંબર છે તે છેલ્લા પૈગંબર હોવાનું મનાય છે. પૈગંબર એટલે માનવી માટે ઈશ્વરનો પેગામ સંદેશો લઈ આવનાર. આમ ઇસ્લામમાં મોહમ્મદ પૈગંબર અલ્લાહ ઈશ્વરના સંદેશાવાહક છે. ઈશ્વર તરફથી મળેલો સંદેશો ઝીલીને મોહમ્મદ પૈગંબર સાહેબે વર્ણવ્યો છે. એટલે કે કુરાન છે તે ઈશ્વરના સંદેશાઓનો સંગ્રહ છે અને તે રજૂ કરનાર હજરત મોહમ્મદ પૈગંબર સાહેબ છે. એટલે કે તે લોકોમાં એવી માન્યતા ધરાવવામાં આવે છે કે કુરાન છે તે ઈશ્વર દ્વારા રચવામાં આવેલો છે અને મોહમ્મદ પૈગંબર સાહેબ છે તે જે રચયિતા છે અને ઈશ્વરનો જે સંદેશ છે તે મોહમ્મદ પૈગંબર સાહેબે વર્ણવ્યો છે તેવી માન્યતા તે લોકોમાં દ્રઢ થયેલી જોવા મળે છે. ત્યારબાદ આવે છે સૃષ્ટિનું સર્જન ઈશ્વર હોવાની માન્યતા. તો ઇસ્લામ ધર્મમાં ઈશ્વરને ખુદા, અલ્લાહ, માલિક તરીકે ઓળખવામાં આવ્યા છે. કુરાન આ વિશ્વનો માલિક, ખુદા, સકળ સૃષ્ટિનો સર્જક અને સત્તાધીશ છે. ઈશ્વરે માનવીનું સર્જન કર્યું છે અને માનવીને એક પ્રકારની સ્વાયત્તતા આપી છે. તેની માન્યતા રજૂ થઈ છે. એટલે કે સૃષ્ટિનો સર્જક છે તે ખુદા છે, ઈશ્વર છે અને તે લોકોમાં જે ઈશ્વર છે તેને અલ્લાહ, ખુદા, માલિક એવી રીતના ઓળખવામાં આવે છે અને સૃષ્ટિનું સર્જન જેણે કર્યું છે તે પોતે ખુદ ઈશ્વર છે તેવી માન્યતા તે લોકો ધરાવે છે. ત્યારબાદ આવે છે જીવન અંગેની માન્યતા. તો માણસ અને સૃષ્ટિનું સર્જક ઈશ્વર ઉપાસ્ય છે. ઈશ્વરે માનવીને સ્વાયત્તતા બક્ષીને જે જીવન આપ્યું છે તે જીવન માનવીની કસોટીની મુદત છે. કસોટીની મુદત પૂરી કરીને માનવીએ ઈશ્વર પાસે પાછા જવાનું હોય છે તેવી માન્યતા તે લોકોમાં પ્રચલિત છે. ઈશ્વર છે તે માનવીના કર્મો તપાસીને તે કસોટીમાં સફળ થયેલ છે કે નિષ્ફળ ગયેલ છે તે નક્કી કરીને સ્વર્ગ અથવા તો નર્ક આપશે તેવી માન્યતા, દ્રઢ વિશ્વાસ ઇસ્લામનો મહત્વનો ધાર્મિક નિયમ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે તે લોકોમાં જીવન અંગેની એવી માન્યતા છે કે જેટલા સારા કર્મો કરીએ, જેટલા ખરાબ કર્મો કરીએ તે પ્રમાણે ઈશ્વર છે તે સ્વર્ગ અને નર્ક છે તેમાં આપણને આપે છે તેવી માન્યતા તે લોકોમાં દ્રઢ થયેલી જોવા મળે છે. ત્યારબાદ આવે છે સ્વર્ગ અને નર્ક અંગેની માન્યતા. તો ઇસ્લામ ધર્મમાં સ્વર્ગ અને નર્ક અંગેની માન્યતાઓ કુરાનમાં રજૂ થઈ છે અને માનવી માટે આ દુનિયા છે તે કસોટીની જગ્યા છે. ઈશ્વરના માર્ગ મુજબનો સાચો રાહ અપાવીને માનવી સ્વર્ગ પ્રાપ્ત કરી શકે છે. જીવનનો સાચો રાહ અપનાવવાથી દુનિયામાં શાંતિ અને સંતોષ પ્રાપ્ત થશે અને મૃત્યુ બાદ કાયમી આરામ અને આનંદ મળશે. કાયમી આનંદ અને આરામ, ઘર એટલે સ્વર્ગ. સાચા રાહથી જુદો હોય તેવો રાહ અપનાવવાથી આ દુનિયામાં સંઘર્ષ અને બેચેની મળશે અને મૃત્યુ બાદ કાયમી અને દુઃખ, મુસીબત મળશે જેને નર્ક માનવામાં આવ્યું છે. એટલે તે લોકો એવું માને છે કે જો આપણે લોકો
એટલે કે મનુષ્ય છે તે જીવનમાં સાચો રાહ અપનાવશે તો તેને શાંતિ મળશે, સંતોષ મળશે અને તેની જ સાથે તેને મૃત્યુ બાદ આરામ અને આનંદ મળશે. તે આરામ અને આનંદ એટલે શું? તો કે સ્વર્ગ. અને જો તે સાચો રાહ નહીં અપનાવે અને તેનાથી જુદો રાહ અપનાવશે તો તેને દુનિયામાં સંઘર્ષ અને બેચેની મળશે અને મૃત્યુ બાદ તેને દુઃખ અને મુસીબત મળશે. એવી માન્યતા તે લોકોમાં દ્રઢ થયેલી છે, જેને તે લોકોએ નર્ક તરીકે ઓળખાવ્યું છે. તો આ રીતના તે લોકોમાં સ્વર્ગ અને નર્ક અંગેની માન્યતા પર પ્રચલિત થયેલી જોવા મળે છે. ત્યારબાદ આવે છે કે માનવી છે તે પોતે જ પોતાનો ભાગ્ય વિધાતા હોવાની માન્યતા તે લોકો ધરાવે છે. એટલે કે માનવીને ઈશ્વરે છે સ્વાયત્તતા આપી છે. એટલે કે સાચા રાહ પર ચાલવું કે ખોટી રાહ પર ચાલવું તે નક્કી કરવાની ઈશ્વરે માનવીને સ્વતંત્રતા આપી છે, તેવી માન્યતા તે લોકો ધરાવે છે. અને આથી માનવી પોતે જ પોતાનો ભાગ્ય વિધાતા છે તેવી દ્રઢ માન્યતા ઇસ્લામ ધર્મમાં વ્યક્ત થયેલી જોવા મળે છે. જો માનવી ઉપર ઈશ્વરે બધું છોડ્યું છે કે માનવીએ સાચો રાહ અપનાવવો કે ખોટો, અને એ પ્રમાણે માનવી ઉપર સ્વાયત્તતા નાખી હોવાના પરિણામે ઈશ્વરે માનવીને સ્વતંત્રતા આપી છે. અને આથી માનવી જ પોતે પોતાનો કેવો ગણ્યો છે ઇસ્લામ ધર્મમાં? પોતે જ પોતાનો ભાગ્ય વિધાતા છે તેવી માન્યતા દ્રઢ થયેલી જોવા મળે છે. ત્યારબાદ આવે છે ઈશ્વરની કૃપા અંગેની માન્યતા. તો ઇસ્લામ છે, ઇસ્લામ એટલે શું? તો કે શાંતિમાં પ્રવેશ. અને મુસ્લિમ એટલે શું? તો કે ઈશ્વર અને મનુષ્ય સાથે સંપૂર્ણ શાંતિનો સંબંધ રાખનાર વ્યક્તિ. એટલે ઇસ્લામને શાંતિ તરીકે ઓળખવામાં આવ્યું છે અને મુસ્લિમ જે છે તેને મનુષ્ય એટલે કે ઈશ્વર સાથે સંપૂર્ણ શાંતિનો સંબંધ રાખનાર વ્યક્તિ તરીકે ઓળખવામાં આવી છે. કુરાન છે તે માનવી માટે ઈશ્વરીય સંદેશાનો ગ્રંથ છે, જે આપણે આગળ જોઈ ગયા. કુરાનનો હેતુ શું છે? તો કે કુરાનનો હેતુ માનવીને સાચા માર્ગ પર ચાલવાનું માર્ગદર્શન આપવાનો છે. કુરાનમાં સૃષ્ટિ અને માનવીના સર્જન તેમજ ભૌતિક જગતથી પર એવી બાબતો અને પ્રશ્નોની સમજ આપી છે. આવી સમજ આપવા પાછળનો હેતુ માનવીના સર્જનના મૂળભૂત હેતુ વિશે માનવીની ગેરસમજ દૂર કરવાનો અને તેને સાચા રસ્તે ચાલવાનું માર્ગદર્શન આપવાનો હોવાની માન્યતા ઇસ્લામ ધર્મમાં પ્રવર્તતી જોવા મળે છે. સાચો રસ્તો એટલે શું? તે લોકોમાં સાચા રસ્તાને કઈ રીતના ઓળખાવામાં આવ્યો છે? તો કે કલમાનું પઠન કરવું, નમાઝ પઢવી, રોજા કરવા, જકાત અને હજ કરવા, કલમા કુરાનનું ફરમાન છે, એવી પ્રકારની માન્યતાઓ તે લોકોમાં જોવા મળે છે. નમાઝ એટલે શું? તો કે પ્રાર્થના. જેમ હિન્દુ ધર્મમાં પ્રાર્થનાનું વધારે મહત્વ છે, તેવી જ રીતના ઇસ્લામ ધર્મમાં નમાઝ પઢવાનું વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. નમાઝ એટલે પ્રાર્થના. રોજો એટલે શું? તો કે રોજો એટલે દિવસનો ઉપવાસ, જકાત એટલે દાન કરવું અને હજ એટલે મક્કાની યાત્રા કરવી. આ પ્રકારની જે જીવનશૈલી છે તે જીવનશૈલી દરેક માનવી અપનાવે, એટલે કે દરેક મુસ્લિમ અપનાવે તેવી માન્યતા ઇસ્લામ ધર્મમાં પ્રચલિત થયેલી જોવા મળે છે. આવી જીવન રીતિ દ્વારા માનવી છે તે ઈશ્વરની કૃપા મેળવી શકે તેવી માન્યતા વ્યક્ત થાય છે. એટલે કે ઇસ્લામ ધર્મમાં જો ઈશ્વરની કૃપા મેળવવી હોય તો નમાઝ પઢવી, કલમાનું પઠન કરવું, રોજા કરવા, જકાત અને હજ કરવા, આ બધા પ્રકારની જે માન્યતાઓ છે, ફરમાનો છે, તે અપનાવીને ઈશ્વરની કૃપા પ્રાપ્ત કરી શકાય છે તેવી માન્યતા ઇસ્લામ ધર્મમાં પ્રચલિત થયેલી આપણને જોવા મળે છે. ત્યારબાદ આવે છે એકેશ્વરવાદ. તો કલમા કુરાનનું મૂળ સૂત્ર છે, તે ઇસ્લામનું દીક્ષા વાક્ય છે, તે ઇસ્લામ ધર્મ પ્રત્યેની શ્રદ્ધાને વ્યક્ત કરતું સૂત્ર છે. આ સૂત્રનો અર્થ એવો થાય છે કે અલ્લાહ સિવાય બીજા કોઈ ઈશ્વર નથી અને મોહમ્મદ સાહેબ તેના પૈગંબર છે. એટલે એ લોકોમાં જે કુરાન છે તેને જ બધું સર્વસ્વ માનવામાં આવ્યું છે અને તેમાં જ એકેશ્વરવાદમાં જ તે લોકો માને છે. ઇસ્લામ ધર્મ છે તે અંગીકાર કરવા માટે આ સૂત્રનું ઉચ્ચારણ કરવું જરૂરી માનવામાં આવ્યું છે. આ સૂત્રમાં ઈશ્વરના એકેશ્વરવાદનો ખ્યાલ છે તે વ્યક્ત થયો છે. ઇસ્લામ ધર્મ અંગીકાર કરવા માટે આ સૂત્રનું ઉચ્ચારણ કરવાનું હોય છે. અહીં એવી માન્યતા વ્યક્ત થઈ છે કે ઈશ્વર પોતાના પૈગંબર દ્વારા જગતના ઉદ્ધારનું કાર્ય કરે છે. આથી અલ્લાહને મૂકીને પૈગંબરની
જે આપણે ઉપાસના છે તે કરવાનું યોગ્ય નથી. એટલે સર્વોપરી ઈશ્વર કરતાં નિમ્ન સ્તર એવા દિવ્ય તત્વની ઉપાસનાનો ઇસ્લામ ધર્મમાં નિષેધ કરવામાં આવ્યો છે. એટલે તે લોકો એમ કહે છે કે ઈશ્વરે મોહમ્મદ પૈગંબર સાહેબને શું કરવા મોકલેલા છે, તો કે જગતનું ઉદ્ધાર કરવા. એટલે મોહમ્મદ પૈગંબર સાહેબને જ તે લોકો પોતાના ઈશ્વર તરીકે, અલ્લાહ તરીકે માને છે. એટલે એ લોકો એકેશ્વરવાદમાં વધુ માન્યતા ધરાવતા જોવા મળે છે. અને છેલ્લું આવે છે ઈશ્વર છે તે સાક્ષાત્કાર છે એવી અંગેની માન્યતા તે લોકોમાં પ્રચલિત થયેલી છે. તો સૂફીઓએ ઈશ્વરના સાક્ષાત્કાર માટે આધ્યાત્મિક તરીકા ઉપર ભાર મૂક્યો છે. આધ્યાત્મિક તરીકા એટલે શું? પ્રેમ અને પવિત્ર માણસ. સૂફીની મધ્યસ્થી દ્વારા ઈશ્વરનો સાક્ષાત્કાર છે તે થઈ શકે છે. સૂફી એટલે વૈરાગ્ય, અને સૂફી શબ્દ રહસ્યવાદી સાધકનું પ્રતીક છે. બીજી રીતે કહીએ તો સૂફી એટલે ભક્ત, અને સૂફીવાદ એટલે ભક્તિની પદ્ધતિ કે ઈશ્વર પ્રાપ્તિની રીત. આમ ભક્તિ દ્વારા ઈશ્વરનો સાક્ષાત્કાર થઈ શકે છે એવી માન્યતા ઇસ્લામના રહસ્યવાદમાં જોવા મળે છે. એટલે કે એવી માન્યતા તે લોકો ધરાવે છે કે ભક્તિ કરીએ તો ભક્તિ દ્વારા ઈશ્વર છે તે સાક્ષાત રીતના આપણને દર્શન આપે છે, ઈશ્વર આપણી સમક્ષ આવે છે તેવી માન્યતા ઇસ્લામ ધર્મમાં પ્રચલિત થયેલી જોવા મળે છે. તો આ થયો ઇસ્લામ ધર્મ છે તેની મુખ્ય માન્યતાઓ, કે તે લોકો કુરાન દૈવી રચના હોવાની, કુરાન છે તે દૈવો દ્વારા રચાયેલા હોવાની માન્યતા ધરાવે છે. સૃષ્ટિનો સર્જક ઈશ્વર છે. જીવન અંગેની માન્યતા તે લોકો સ્વર્ગ અને નર્ક અંગેની માન્યતા પણ ધરાવે છે કે સારા કર્મો કરીએ તો સ્વર્ગ મળે, અને ખરાબ કર્મો કરીએ, ખરાબ રાહ પર ચાલીએ તો નર્ક મળે એવી માન્યતાઓ તે લોકો ધરાવે છે. ઈશ્વરની કૃપા હંમેશા વ્યક્તિ ઉપર રહેલી છે તેવી માન્યતા પણ તે લોકો ધરાવે છે, એકેશ્વરવાદમાં માને છે. અને ઈશ્વર છે તે સાક્ષાત્કાર છે તે અંગેની માન્યતાઓ પણ તે લોકો ધરાવતા જોવા મળે છે. તો આ થઈ ઇસ્લામ ધર્મની માન્યતા. તો આ મુદ્દો તમે લોકો તૈયાર કરી લેજો. અત્યાર સુધીમાં આપણે લોકોએ હિન્દુ ધર્મની, પછી જે ખ્રિસ્તી ધર્મ છે તેની, બૌદ્ધ ધર્મની, હિન્દુ ધર્મ, જૈન ધર્મ, ખ્રિસ્તી ધર્મ અને બૌદ્ધ ધર્મ અને ઇસ્લામ ધર્મ, આટલા ધર્મની માન્યતાઓ વિશેની ચર્ચા કરી ચૂક્યા. તો હવે પછીના વિડીયોમાં શીખ ધર્મની જે મુખ્ય માન્યતાઓ છે તે મુદ્દો, અને ધાર્મિક માન્યતાઓનું જે વૈવિધ્ય અને બધા ધર્મોની જે આંતરિક એકતા છે તે મુદ્દાની ચર્ચા સાથે મળીશું. થેન્ક યુ.